ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ ઓલ સ્ટુડન્ટ્સ. મિત્રો સેકન્ડ પાર્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણું યુનિટ નંબર 6 કે જેનું નામ છે ઓટોમેટ્સ, એના પ્રીવિયસ લેક્ચર્સની અંદર આપણે ટરેટ અને કેપ્સ્ટલ લેટ વિશે માહિતી મેળવી હતી. તો મિત્રો એનું ફરી એક વખત આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. તો પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે ટરેટ લેથની રચના અને વર્કિંગ પ્રિન્સિપલ વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ ટરેટની અંદર બે પ્રકારના મિકેનિઝમ વિશે પણ માહિતી મેળવી હતી, જેનું નામ છે ઇન્ડેક્સિંગ અને બાર ફીડિંગ. એના બાદ ટરેટ લેથનો બેઝિક બ્લોક ડાયાગ્રામ આપણે જોયો હતો અને એના દરેક પાર્ટ વિશે માહિતી મેળવી હતી. તો હવે આપણે આગળ સ્ટાર્ટ કરીએ કે ટરેટ લેથ અને કેપ્સ્ટલ લેથ વચ્ચેનો તફાવતથી આપણે બાકી છે મિત્રો. તો સ્ટાર્ટ કરીશું આપણે બંનેના તફાવતથી. તો સૌથી પહેલો મુદ્દો આપણે જઈશું ટરેટ લેથમાં અને ત્યાર પછી કેપ્સ્ટલ લેથની. તો પહેલો મુદ્દો છે ટરેટ લેથમાં કે ટરેટ હેડ શેડર પર સીધું જ બેસાડવામાં આવેલું હોય છે. ટરેટ હેડ ટરેટ લેથની અંદર સીધું શેડર પર બેસાડવામાં આવે છે. જ્યારે ટરેટ હેડ ટૂંકી સ્લાઇડ અથવા રેમ પર બેસાડેલું હોય છે, આ સ્લાઇડ શેડર ઉપર આગળ પાછળ થાય છે. કેપ્સ્ટલ લેથ જે છે મિત્રો, એમાં ટરેટ હેડ જે છે એ ટૂંકી સ્લાઇડ અથવા તો રેમ ઉપર બેસાડવામાં આવે છે. બીજો મુદ્દો, ટરેટ લેથમાં સેડલ લેથના બેડવેસ પર ખસી શકે છે મિત્રો, બરાબર છે. તો સેડલ જે છે મિત્રો એ ડાયરેક્ટલી તમારા બેડવેસ ઉપર ખસી શકે છે. જ્યારે કેપ્સ્ટલ લેથમાં સેડલ બેડ સાથે બોલ્ટથી પકડેલું હોય છે, એટલે કે સેડલ કેવું હોય છે એમાં ફિક્સ હોય છે મિત્રો. ત્રીજો મુદ્દો જોઈએ ટરેટ લેથમાં, તો સેડલ બેડની પૂરેપૂરી લંબાઈ પર ખસી શકે છે. જ્યારે કેપ્સ્ટલ લેથમાં સ્લાઇડ જે છે એ ખૂબ જ ટૂંકા અંતર માટે ખસી શકે છે. ચોથો મુદ્દો જોઈએ ટરેટ લેથમાં કે ટૂલ સપોર્ટ વધુ રિજિડ હોય છે, જ્યારે કેપ્સ્ટલ લેથમાં તે ટરેટ લેથના પ્રમાણમાં ઓછી રિજિડિટી ધરાવે છે. પાંચમો મુદ્દો કે તે મોટા દાગીના તેમજ ભારે કામો માટે વધુ અનુકૂળ છે ટરેટ લેથ, જ્યારે કેપ્સ્ટલ લેથ છે એ ફક્ત નાના ભાગો બનાવવા માટે જ અનુકૂળ છે. ટરેટ લેથ મિત્રો ચકિંગ વર્ક માટે વધુ વપરાય છે, એટલે કે ચકની અંદર વર્કપીસ ભરીને આપણે કામ કરવાનું હોય એના માટે વધારે વપરાય છે. જ્યારે કેપ્સ્ટલ લેથ છે તે બાર વર્ક માટે વધારે વપરાય છે, જેમાં લાંબા લંબાઈના બાર્સ હોય છે જેમ એના વર્ક માટે સૌથી વધુ વપરાય છે. ટરેટ લેથમાં 7મા નંબરનો ટોપિક, 125થી 200 mm વ્યાસના બાર પર ટર્નિંગ કરી શકીએ છીએ આપણે. પણ ટરેટ લેથ હોય તો એની અંદર આપણે જનરલી 125થી 200 mm વ્યાસનો એટલે કે ડાયામીટરનો બાર હોય તમારો સર્ક્યુલર, એના પર તમે કામ કરી શકો છો. જ્યારે કેપ્સ્ટલ લેથ જે છે મિત્રો એમાં વધુમાં વધુ 60 mm વ્યાસ સુધી વાપરી શકાય છે, બરાબર છે. એનાથી વધુનો ડાયામીટર આપણે યુઝ કરી શકતા નથી. અને છેલ્લો મુદ્દો ટરેટ લેથમાં કે કેટલાક ટરેટ લેથમાં ટરેટને ક્રોસ ગતિ આપવાની પણ સગવડ હોય છે મિત્રો. જ્યારે કેપ્સ્ટલ લેથ જે છે એમાં એ વસ્તુ શક્ય જ નથી, બરાબર. એને ક્રોસ ગતિ આપણે આપી શકતા નથી. તો આ 8 મુદ્દાઓ તમારા એક્ઝામ માટે ખાસ તૈયાર કરવાના છે અને ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ટરેટ લેથ અને કેપ્સ્ટલ લેથ વિશે. સેમ આવો બીજો આગળ ડિફરન્સ આવે છે મિત્રો કે ટરેટ લેથ અને કન્વેન્શનલ લેથ, જે આપણે અગાઉના ચેપ્ટરમાં જોયું એના વિશેની વાત છે. એનો પણ ડિફરન્સ એક્ઝામમાં પૂછાય છે. તો હવે આગળનો થિયરીમાં વાત કરીએ આપણે. તો ટરેટ અને કેપ્સ્ટલના ટૂલ લેઆઉટ વિશેની વાત છે મિત્રો, એટલે કે ટૂલનો લેઆઉટ એમાં કેવી રીતે હોય છે, કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. તો એની થિયરી સ્ટાર્ટ કરીએ. તો ટરેટ અને કેપ્સ્ટલ લેથ માટે કેટલીક વાર ટરેટ લેથ શબ્દ ઘણો જાણીતો છે. આવા પ્રકારના લેથમાં એક સાથે ઓછામાં ઓછા 12 ટૂલ બેસાડી શકાય છે. 6 ટરેટ પર, 4 ફ્રન્ટ ટૂલ પોસ્ટ પર અને 2 રિયલ ટૂલ પોસ્ટ ઉપર મિત્રો, બરાબર છે. જે હેક્ઝાગોનલ આપણે જોયું હતું આગળ, એની પર 6 ટૂલ બેસાડી શકાય છે. અને આગળની જે ટૂલ પોસ્ટ હોય છે જે આપણું કન્વેન્શનલ લેથમાં હોય છે એની પર તમે 4 અને બીજું રિયલ ટૂલ પોસ્ટ એની પર 2, એમ કહીને તમે ટોટલ 12 ટૂલ બેસાડી શકો છો. ટરેટ લેથ પર કરવાની ક્રિયાઓ કરકસરયુક્ત રીતે અને એક્યુરેટલી થઈ શકે તે માટે અગાઉથી તેનો ક્રમ અને રીત નક્કી કરીને પ્લાન તૈયાર કરવામાં આવે છે, જેને ટૂલ લેઆઉટ કહેવામાં આવે છે. જે પ્રમાણે આપણો વર્કપીસ બનાવવાનો હોય એ પ્રમાણે પહેલેથી જ પ્લાનિંગ કરવામાં આવે છે
એ કયા કયા ઓપરેશન કરવાના છે, કઈ સિક્વન્સમાં કરવાના છે, એ દરેક વસ્તુ પહેલેથી ડિસાઇડ કરવામાં આવે છે, જેને ટૂલ લેઆઉટ કહે છે. તો મિત્રો ટૂલ લેઆઉટ કેટલી સંખ્યામાં દાગીના બનાવવાના છે તેના પર પણ આધારિત છે. બરાબર, વધુ દાગીના બનાવવાના છે કે ઓછા દાગીના બનાવવાના છે એના ઉપર પણ આધાર રાખે છે. ટૂલ લેઆઉટ પ્રોડક્શન ડ્રોઈંગના આધારે બનાવવામાં આવે છે મિત્રો. તો ટૂલ લેઆઉટના બે પ્રકાર છે જનરલી. પહેલું છે ઓપરેશન શીટ અને બીજું છે ટૂલની ગોઠવણી દર્શાવતો સ્કેચ. તો સૌથી પહેલાં જોઈશું આપણે ઓપરેશન શીટ, જે આપણે 6 સેમેસ્ટરની અંદર સબ્જેક્ટ આવશે ટૂલ એન્જિનિયરિંગ, એની અંદર સ્ટડી કરવાનું આવશે તમારે. તો ટૂલ લેઆઉટના ભાગરૂપે ઓપરેશન શીટ તૈયાર કરવામાં આવે છે. ઓપરેશન શીટમાં ઓપરેશનનો ક્રમ હોય છે, ઓપરેશનનું નામ, તે માટે ઉપયોગમાં લેવાતા મશીન અને ટૂલ્સ દર્શાવે છે, સ્પીડ, ફીડ, ડેપ્થ ઓફ કટ, મશીનિંગ ટાઈપ વગેરે વસ્તુ દર્શાવવામાં આવે છે મિત્રો. તો આ તો ઓપરેશન શીટ. હવે બીજું છે ટૂલની ગોઠવણી દર્શાવતો સ્કેચ. તો ટૂલની ગોઠવણી દર્શાવતો સ્કેચ તો સામાન્ય રીતે ટૂલ લેઆઉટ તરીકે જાણીતો છે. તેમાં ટરેટ હેડ, ટૂલ પોસ્ટમાં બેસાડવામાં આવેલા ટૂલ અને તેને વાપરવાનો ક્રમ દર્શાવેલો છે. તો આકૃતિ 6.4માં આપેલ દાગીના માટે આકૃતિ 6.5bમાં ટૂલ લેઆઉટ અને ઓપરેશનો શીટ ટેબલ 6.1માં આપેલ છે મિત્રો. તો અહીં આપણને એક વર્કપીસ દર્શાવેલો છે. તો એ વર્કપીસ માટે કેવી રીતે તમારે પ્લાનિંગ કરવાનું છે એનું તમને દર્શાવેલું છે. તો અહીં કીધું છે કે આકૃતિ 6.4માં આપેલા દાગીના માટે આકૃતિ 6.5bમાં ટૂલ લેઆઉટ અને ઓપરેશન શીટ 6.1માં આપેલી છે તમને. તો ઉદાહરણ અહીં આપ્યું છે આપણા 6.5a દર્શાવેલા ભાગ માટે ટૂલ લેઆઉટ તૈયાર કરવાના માટે ટૂલ લેઆઉટ તૈયાર તમારે કરવાનો છે મિત્રો. 6.5 એની અંદર આપણને આકૃતિ બતાવેલી છે. તો એનો આપણને રિસેસ ડાયામીટર આપ્યો છે 20, થ્રેડ M10, મશીન કેપ્સ્ટન લેથ, મટીરિયલ 15C સ્ટીલ અને નંબર ઓફ પીસ 500 એટલે કે 500 નંગ બનાવવાના છે તમારે. તો એના માટે તમારે ટૂલ લેઆઉટ દર્શાવેલો છે. ક્યાંથી તમારું કોલેજ છે એની અંદર બહાર આવશે, જેનું ડાયામીટર આપણે 20નો જોઈએ છે. ફીડ ટૂલ, ફ્રન્ટ ટૂલ પોસ્ટ, આ રિયલ ટૂલ પોસ્ટ છે તમારી. આ છે તમારે હેક્ઝાગોનલ કે જેની પર અલગ અલગ ટૂલ માઉન્ટ કરેલા હોય છે. 6 ટૂલની આપણે જનરલી વાત કરીએ છીએ. એ ટૂલની સિક્વન્સ પણ એ પ્રમાણે હોય છે કે જે પ્રમાણે આપણે આ જોબ બનાવવાનો હોય એ પ્રમાણે જ મિત્રો. જેથી તમારે ટૂલ ચેન્જ કરવું પડે નહીં, જેથી તમે કન્ટિન્યુઅસલી ઓપરેશન કરી શકો છો અને માસ પ્રોડક્શનમાં જોબ તમે બનાવી શકો છો. હવે 6.6માં બી ટૂલ લેઆઉટ બતાવેલું છે આપણને. અલગ અલગ ટૂલ તમે જોઈ શકો છો કે દરેક 6 હેક્ઝાગોન પર અલગ અલગ ટૂલ મૂકેલા છે, જે ઓપરેશનના સિક્વન્સ પ્રમાણે ગોઠવવામાં આવે છે. તો એક્ઝામમાં પૂછાય તો તમારે આ વસ્તુ સમજાવવાની છે. ટૂલ લેઆઉટ પૂછાય તો ટૂલ લેઆઉટના 2 પ્રકાર લખવાના છે, બંને પ્રકાર વિશે સમજાવવાનું છે. અને ઉદાહરણ તરીકે તમારે આવી ફિગર લઈ લેવાની છે અને આ રીતનો ડાયાગ્રામ બનાવવાનો છે ટૂલ લેઆઉટ ડ્રોઈંગનો. આ એક બનાવશો તો પણ ચાલશે. હવે મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન છે જે ખાસ અગત્યના છે કે ટરેટ લેથ અને કેપ્સ્ટન લેથના ફાયદા અને ગેરફાયદા. બરાબર, ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે, એક્ઝામ પૂછાય એવો છે. તો આપણે જોઈશું ટરેટ લેથ અને કેપ્સ્ટન લેથના ફાયદા અને ગેરફાયદા. તો સૌથી પહેલાં આપણે જોઈશું કેપ્સ્ટન અને ટરેટ લેથના ફાયદા. તો ફાયદા એ છે મિત્રો કે ટૂલ પોસ્ટમાં મોટે ભાગે એક જ ટૂલ હોય છે, આથી ટૂલ ચેન્જમાં ઘણો સમય જાય છે. જ્યારે કેપ્સ્ટન અને ટરેટ લેથમાં ઇન્ડેક્સિંગ નવું ટૂલ ઓપરેશનમાં આવે છે મિત્રો. બરાબર છે, એટલે કે હેક્ઝાગોનલના કારણે બધા ટૂલ પર તમે કામ કરી શકો છો. બીજી વસ્તુ કે ટરેટ લેથમાં ટેલ સ્ટ્રોકની જગ્યાએ ટરેટ હોય છે, જેને 6 સાઈડથી ઇન્ડેક્સિંગ કરીને જુદા જુદા ટૂલ વાપરી શકીએ છીએ. એ આપણે આગળ ઉપર જોયું છે મિત્રો. ત્રીજો ફાયદો કે ટરેટ લેથમાં એક ટરેટ ફેસ પર 2 ટૂલ લગાડી એકસાથે 2 ઓપરેશન પણ તમે કરી શકો છો. ચોથો ફાયદો છે કેપ્સ્ટન અને ટરેટ લેથ એ માસ પ્રોડક્શન મશીન છે.
અને તેમાં લેબર કોસ્ટ પ્રતિ યુનિટ ઓછી આવે છે તમારી. અને પાંચમો ફાયદો છે કે એક વખત કુશળ કારીગર સેટિંગ કરી નાખે તમારું, ત્યારબાદ સેમી સ્કિલ કારીગર પણ મશીન તમારું ચલાવી શકે છે. હવે છે કેપ્સ્ટન અને ટ્રેડ લેથના ગેરફાયદા. તો પહેલો ગેરફાયદો એ છે મિત્રો કે એની કિંમત સેન્ટર લેથ કરતાં કેવી છે, વધુ છે. બીજી વસ્તુ એ ખૂબ મોટા અને હેવી કમ્પોનન્ટ કેપ્સ્ટન અને ટ્રેડ લેથ ઉપર બનાવી શકાતા નથી. ત્રીજો ગેરફાયદો એ છે મિત્રો કે નાના જોબ પણ ઓછા જથ્થામાં બનાવવા મોંઘા પડે છે. માટે જો માસ પ્રોડક્શન કરવાનું હોય તો તમે આ મશીનનો ઉપયોગ કરો તો બેટર રહે છે. ચોથો ગેરફાયદો એ છે કે સેટિંગ ટાઈમ સેન્ટર લેથ કરતાં વધારે લાગે છે. આની અંદર જે સેટિંગ કરવાનું તમારા વર્કપીસનું ટૂલનું એમાં સમય તમારો વધારે માગી લે છે મિત્રો. તો આ હતા એના ફાયદા અને ગેરફાયદા. અને હવે છે ટરેટ લેથની બેઝિક સેન્ટર લેથ સાથે સરખામણી. બરાબર, બેઝિક લેથ એટલે જે આપણે કન્વેન્શનલ લેથ પહેલાં અગાઉના ચેપ્ટરમાં જોયું, બરાબર છે, સેકન્ડ નંબરના ચેપ્ટરમાં એના વિશેની વાત છે. તો આ પણ અગત્યનો ડિફરન્સ છે અને આઈએમપી ડિફરન્સ છે. તો એ પણ તમારે એક્ઝામ માટે તૈયાર કરવાનું છે. તો એના દરેક મુદ્દા જોઈએ આપણે. તો આ બાજુ છે તમારું ટરેટ લેથ અને પેલી બાજુ છે આપણું બેઝિક સેન્ટર લેથ. તો પહેલો મુદ્દો જોઈએ કે ટરેટ અને કેપ્સ્ટન લેથ માસ પ્રોડક્શન વર્ક માટે વપરાય છે, જ્યારે બેઝિક સેન્ટર લેથ છે જનરલ પર્પઝ માટે યુઝ કરી શકાય છે. બીજો મુદ્દો, ટરેટ લેથમાં હેક્ઝાગોનલ રોટેટિંગ ટરેટ હોય છે, તેના પર વિવિધ પ્રકારના 6 ટૂલ માઉન્ટ કરી શકાય છે. જ્યારે બેઝિક લેથમાં કેવું હોય છે કે એક ટૂલ પોસ્ટ હોય છે, તેના પર માત્ર એક જ ટૂલ તમે માઉન્ટ કરી શકો છો. ત્રીજો મુદ્દો જોઈએ ટરેટ લેથમાં. ટરેટ લેથના સ્પિન્ડલમાં બાર ફીડિંગ હોય છે, જ્યારે બેઝિક સેન્ટર લેથમાં બાર ફીડિંગ હોતું નથી. એમાં ચક અથવા તો ફેસ પ્લેટ હોય છે, એના પર જોબને તમારે માઉન્ટ કરવામાં આવે છે. ત્યારબાદ ચોથો મુદ્દો છે ટરેટ લેથમાં ટૂલ ચેન્જનો સમય ખૂબ જ ઓછો લાગે છે, જ્યારે બેઝિક સેન્ટર લેથમાં ટૂલ ચેન્જ માટે વધુ સમય લાગે છે. પાંચમો મુદ્દો જોઈએ તો ટરેટ લેથ પર મર્યાદિત પ્રકારના જોબ બનાવી શકાય છે, જ્યારે બેઝિક સેન્ટર લેથમાં વિવિધ પ્રકારના વર્કપીસનું મશીનિંગ તમારું થઈ શકે છે. ત્યારબાદ છઠ્ઠો ડિફરન્સ છે કે એક જ પ્રકારના જોબને મોટા જથ્થામાં ઉત્પાદન કરવા માટે ટરેટ લેથનો ઉપયોગ તમારો થાય છે, જ્યારે બેઝિક સેન્ટર લેથ છે મિત્રો એ વિવિધ પ્રકારના જોબનું મશીનિંગ થઈ શકે છે, પરંતુ માસ પ્રોડક્શન માટે અનુકૂળ નથી. એટલે કે જોબની વિવિધતા છે, માસ પ્રોડક્શન માટે ના વપરાય તમારે. અને સાતમો મુદ્દો છે લાસ્ટ, કે ટરેટ અને કેપ્સ્ટન લેથની રચના ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, બરાબર, ગૂંચવણભરી છે, જ્યારે બેઝિક સેન્ટર લેથ છે એની રચના એકદમ સાદી અને કેવી છે, સરળ છે મિત્રો. તો આ તો ટરેટ લેથ અને બેઝિક સેન્ટર લેથ વચ્ચેનો ડિફરન્સ. બરાબર, બંને જે ઉપરનો ડિફરન્સ જોયો અને આ ડિફરન્સ બેમાંથી એક ખાસ તમારા એક્ઝામમાં પૂછાય એવી શક્યતા છે મિત્રો. એટલે બંને ડિફરન્સ કમ્પ્લીટ કરી લેવાના છે તમારે. હવે આવે છે ટરેટ અને કેપ્સ્ટન લેથ પર વપરાતા વર્ક હોલ્ડિંગ ડિવાઇસીસ. તો મિત્રોમાં ઝાઝા કંઈ છે નહીં, એકદમ સિમ્પલ જ છે કે જેની અંદર આપણે અગાઉ ભણી ચૂકેલા છે. ચક, આર્બર, કોલેટ ચક વિશે આપણે અગાઉ માહિતી મેળવી ચૂકેલા છે. તો એક્ઝામમાં પૂછાય કે ટરેટ અને કેપ્સ્ટન લેથ પર વપરાતા વર્ક હોલ્ડિંગ ડિવાઇસ જણાવો. તો તમારે લખવાનું છે પહેલું તો ચક, યાદ રહે એટલા માટે. બીજું આવશે તમારું કોલેટ, એ ચક જેવું જ હોય છે. ત્રીજું આર્બર અને ચોથું આવશે સ્પેશિયલ ફિક્સચર આવે છે. તો આકૃતિ 6.7ની અંદર તમે જોઈ શકો છો સ્પ્રિંગ કોલેટ બતાવેલી છે. કોલેટમાં દાગીનાને સ્પ્લિટ ઝો અને ટાઇટનિંગ રિંગની મદદથી પકડવામાં આવે છે. તેમાં ગોળ, સ્ક્વેર અને હેક્ઝાગોનલ સ્ટોક પકડી શકાય છે મિત્રો તમે. જ્યારે કોલેટ ડી, તમે એક્ઝામમાં જોઈ શકો છો પાછળનો ભાગ જે છે ફ્લેટ. જ્યારે કોલેટ ડી લીવર દ્વારા જમણી તરફ ખસે, બરાબર, તમારી જમણી બાજુ ખસે ત્યારે કોલેટ તમારું શું થઈ જાય છે મિત્રો, ખુલ્લી જાય છે અને સ્ટોક પકડમાંથી છૂટો પડે છે. ફીડ ફિગર એ સ્પીડ બૂસ્ટની સહાયથી બાર સ્ટોકને મજબૂતીથી પકડવામાં મદદ કરે છે. એ પાર્ટ છે તમારો, એ બાર ફીડને શું કરે છે, તમારું મજબૂતીથી પકડવાનું કામ કરે છે. આ તમારો બાર છે.
જ્યારે સ્ટોક છૂટો થાય છે ત્યારે આપોઆપ 12 સ્ટોક આગળ ધકેલાશે તમારો અને ટાર્ગેટ હેડ પર આવેલા 12 સ્ટોપ સુધી જઈને અટકે છે. હવે લીવર પાછું ફેરવતા કોલર ડી એટલે કે આ હવે તમે લીવર પાછું ખેંચશો ત્યારે કોલર ડી છે એ કઈ બાજુ ખેંચ્યા છે? ડાબી બાજુ ખેંચીને 12 સ્ટોકને મજબૂતાઈથી પકડી રાખે જેથી તમારું એનું મશીનિંગ થઈ શકે છે મિત્રો. તો આ જે રચના છે તમારી એ કોલેટની છે. એના પછી ચક છે. તો ચક વિશે માહિતી તમે આપણે લીસ્ટની અંદર મેળવી ચૂકેલા છે મિત્રો. ત્યારબાદ આવે છે આર્બર. તો જ્યારે કોઈ નાના દાગીનામાં અગાઉ હોલ પાડેલું હોય તેવા સંજોગોમાં આર્બરનો ઉપયોગ પણ કરવામાં આવે છે. થ્રેડવાળા કે પહોળાઈ થઈ શકે તેવા એક્સપાન્ડિંગ આર્બર સામાન્ય રીતે વપરાય છે. કોલેટ તે પાત્ર સ્ટીલ કે બ્રાસનું બુશ છે જેની લંબાઈમાં સ્લોટ પાડવામાં આવે છે અને બહારની બાજુએ ટેપર આપેલા હોય છે. કોલેટના ઘણા બધા પ્રકાર છે મિત્રો, બરાબર છે. સામાન્ય રીતે નીચે ટાઈપના કોલેટ તમારા વપરાય છે: પુશ ટાઈપ સ્પ્રિંગ કોલેટ, ડ્રોબેક ટાઈપ સ્પ્રિંગ કોલેટ, સ્ટેશનરી ટાઈપ સ્પ્રિંગ કોલેટ, માસ્ટર કોલેટ અને છઠ્ઠું છે લૂઝ બેડ કોલેટ. તમારે જનરલી નામ યાદ રાખવાના છે જે તમે ભણી ગયા છો આગળ. બહુ અગત્યનો ક્વેશ્ચન નથી એટલું બધું, ખાલી તમારે નામ યાદ રાખવાનું છે કે 4 કયા પ્રકાર છે. ત્યારબાદ તમે એના વિશે તમે લખી શકો છો. તો અહીંયા મિત્રો આજના આપણા સેકન્ડ પાર્ટને આપણે કમ્પ્લીટ કરી છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોઈશું સ્પ્રિંગલ ઓટોમેટ્સ વિશે.